દુનિયાની માલિપા પછી મારી રામપરાના આ ભુરિયા વડે બેઠી ઈ મેલડી હોય તો જગતની માલિપા જેની હાજરી છે મારી કંડિયા વાળી ઈ મેલડી હોય તો ભલે સાહેબ આ કળયુગની માલિપા દુનિયામાં તમને દુનિયા જાકારો દે ને સાહેબ તેથી મેલડીના સાનિધ્યમાં વ્યા જાજો સાહેબ દુનિયા આખી તરછોડી દે ને છેલ્લે એકવાર મારી મેલડીના સાનિધ્યમાં જઈને ઉભા રહેજો સાહેબ પણ સાહેબ આજ મારે વાત ઈ કરવી છે નાની એવી 13 વર્ષની દીકરીને મનની માલિપા એમ પાડોશીની બાયુ ખૂબ એને આવકારો આપે ખૂબ આશીર્વાદ આપે બેટા જો ભાઈ રોવે ને કદીઓ કરે ને તો તું રોજ ને અમારા ઘરે એને લઈને વહી આવજે રમાડશું આપણે બધા રમાડશું કાલ તારો ભાઈ મોટો થઈ જાય છે પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠી ના ચૂકે નહીં હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે સાહેબ એક દી એવો ઉગ્યો કે મારી મેલડીને વાત રાખી ને માં મેલડીને કઈક પરચો પૂરવો હોય છે સાહેબ દીકરી ઘોડિયાની માલિપા પોતાના ભાઈને હુવારી હાથમાં દોરી છે બેન હિંચકો નાખે ભાઈ નિંદ્રાને આધીન બની ગયો એટલે બેનને એમ થયું કે લાવીને પાણી યારે પાણી ખૂટી ગયું છે માટલીની માલિપા મારો ભાઈ થોડીક વાર હોતો છે ને ગામના પાધરમાં જે હવેડો છે ને આજે હમણાં પાણી ભરીને વહી આવું છે જેવી ભાઈના ઘોડિયાની જે દોરી હાથમાં હતી ને દીકરી આમ દોરી હેઠી મેકી અને પાણીયારે જઈ અને પાણીની માટલી લઈ થોડું જાજુ પાણી હતું હાથ માલિપા નાખી વીસળી માટલીને આમ ઊંધી કરી પાણી ઢોળી અને દીકરી માથે પાણીની માટલી મેકીને પગરખા જ્યાં પગમાં પહેર્યા ને સાહેબ ત્યાં ઘોડિયાની માલિપા ભાઈ જાગી ગયો રોવા મળ્યો છે ત્યારે દીકરીને એમ થયું કે લાઈન મારા ભાઈને લેતી જાવ આ કોણ હિંચકો નાખશે એક હાથે ખાલી માટલી પકડીને એક હાથે કાંખની માલિપા ભાઈને બેહારી અને ભાઈને લઈ અને ધીમે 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 ડગલા માંડીને ગામના ઊભી બજાર ગામના ચોક હોહરવી થઈને ગામના ઝાપે જ્યાં સાહેબ હવેડો હતો ન્યા જઈ અને દીકરી ઊભી રહી ગામની બાયુ હાથની માલિપા શીસણિયા લઈને પાણી સીજે કુવાની માલિપાથી એટલે દીકરીને જોઈ એક ઘડો આ બેને નાખ્યો એક ઘડો બીજી બેને ત્યાં માટલી ભરાઈ ગઈ છે ગામની બેનુએ માથે એંઢોણી મેકાવી માથે માટલી મેકી હાથમાં પોતાના ભાઈને કાંખમાં તેડાવ્યો અને કીધું કે બેન ધીમે ધીમે ઘરે જાય હો બેટા હા કાકી હું ધીમે ધીમે જઈશ પણ સાહેબ હવે વાતની મજા છે દીકરી બરોબર ગામના પાથરમાંથી ઊભી બજારે ગામના ચોકની માલિપા આવ્યા ને ત્યાં કોઈ વટે માર્ગું એને હામો મળ્યો આવા સમયે દીકરીના પગે થોડીક ઠેસ લાગી એટલે માથેથી ઘડો જે પાણીનો હતો માટલી થોડીક આમ ઝલકાણી